નમસ્કાર દોસ્તો, તો આવતીકાલે એટલે કે 11 મે 2024 રોજ વહેલી સવારે ધોરણ 10 ગુજરાત બોર્ડનું રિઝલ્ટ જાહેર થવાનું છે. હવે ઘણા વિદ્યાર્થીઓનો પ્રશ્ન છે કે શું આ વર્ષે પણ ધોરણ 10 ગુજરાત બોર્ડનું રિઝલ્ટ સીટ નંબર વગર માત્ર વિદ્યાર્થીના નામ ઉપરથી જોઈ શકાશે કે નહીં. તો દોસ્તો, ડિટેલમાં આપણે વાત કરીશું અને સીટ નંબર વગર રિઝલ્ટ જોવું હોય તો એ તમે કેવી રીતે જોઈ શકશો એના વિશે પણ આપણે આજના વિડીયોમાં વાત કરીશું. માટે ખાસ વિડીયોને પૂરેપૂરો અંત સુધી જોજો. વિડીયોને લાઇક ન કર્યો હોય તો પહેલાં તો લાઇક કરી દેજો, તમારા બીજા મિત્રો સાથે શેર પણ કરી દેજો. તો ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. દોસ્તો, ધોરણ 10 ગુજરાત બોર્ડનું રિઝલ્ટ નામ ઉપરથી એટલે કે સીટ નંબર વગર જોવા માટેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. એ લિંક ઉપર ક્લિક કરીને તમે કોઈ પણ વિદ્યાર્થીનું ધોરણ 10 ગુજરાત બોર્ડનું રિઝલ્ટ સીટ નંબર વગર માત્ર એમના નામ ઉપરથી જોઈ શકશો. અથવા તો દોસ્તો, ધોરણ 10 ગુજરાત બોર્ડનું રિઝલ્ટ સીટ નંબર વગર જોવા માટે તમારે ગૂગલ ઉપર એક વેબસાઇટ સર્ચ કરવાની છે, www.mygkguru.in. આ વેબસાઇટ તમે સર્ચ કરશો એટલે જે પહેલી લિંક આવશે એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે રિઝલ્ટ માટેની mygkguru.in આ વેબસાઇટ ઓપન થઈ જશે. વેબસાઇટ ઓપન થયા પછી તમે સ્ક્રોલ કરીને થોડાક નીચે જશો તો ત્યાં તમને બોર્ડના રિઝલ્ટ માટેના લીલા રંગના 3 બોક્સ જોવા મળશે. અહીંથી દોસ્તો, ધોરણ 10 રિઝલ્ટ જોવા માટે જે ત્રીજું બોક્સ છે, STD 10 બોર્ડ રિઝલ્ટ 2024, એના ઉપર આપણે ક્લિક કરીશું. જેવું તમે આ બોક્સ ઉપર ક્લિક કરશો એટલે નવું ધોરણ 10 પેજ ઓપન થશે. એમાં દોસ્તો નીચે જશો સ્ક્રોલ કરીને તો ત્યાં તમને ધોરણ 10 રિઝલ્ટ માટેનું એક બોક્સ જોવા મળશે, જેમાં દોસ્તો ઉપર લખેલું છે STD 10 રિઝલ્ટ 2024. એની સામે રિઝલ્ટ લિંક 1, લિંક 2 અને લિંક 3 આપી છે. અહીંથી તમે કોઈ પણ એક લિંક ઉપર ક્લિક કરશો એટલે સીટ નંબર નાખવાનો બોક્સ આવશે. એમાં તમારે સીટ નંબર નાખવાનો, બાજુમાં ગો બટન ઉપર ક્લિક કરશો એટલે રિઝલ્ટ ઓપન થઈ જશે. આ તો વાત થઈ સીટ નંબરથી રિઝલ્ટ જોવાની. ત્યાર પછી નીચે લખેલું છે STD 10 રિઝલ્ટ નામ પરથી જોવા માટે. એની સામે પણ લિંક 1, લિંક 2 અને લિંક 3 આપી છે. હવે દોસ્તો, ખાસ તમે ધ્યાનથી સાંભળજો કે રિઝલ્ટ નામ ઉપરથી કેવી રીતે જોવું. અહીંયા તમે કોઈ પણ એક લિંક ઉપર ક્લિક કરશો એટલે એન્ટર નેમ એવું એક બોક્સ આવશે. એમાં તમારે વિદ્યાર્થીનું પૂરું નામ કે માત્ર વિદ્યાર્થીનું નામ નથી લખવાનું, એકલી એમની અટક લખવાની છે. કોઈ વિદ્યાર્થીની અટક XYZ જે પણ હોય, કોઈની અટક પટેલ હોય, કોઈની અટક બારૈયા હોય, ડાભી હોય, કોઈ પણ અટક હોય તો તમારે સિમ્પલી એ વિદ્યાર્થીની અટક, તમારે જેમનું રિઝલ્ટ જોવું હોય એમની અટક સરનેમ લખવાની છે. સરનેમ ત્યાં બોક્સમાં લખશો, સીટ નંબર નથી લખવાનો, નામ પણ નથી લખવાનું, માત્ર અટક લખવાની છે. બાજુમાં ગો બટન ઉપર ક્લિક કરશો અટક લખીને, એટલે તમે જે અટક સર્ચ કરી છે ગો બટન ઉપર ક્લિક કરવા માટે, એ અટકના જેટલા વિદ્યાર્થી આ વર્ષે ધોરણ 10 ગુજરાત બોર્ડની પરીક્ષા આપી હશે એ બધા જ વિદ્યાર્થીઓનું લિસ્ટ આવશે. એ લિસ્ટમાં દોસ્તો વિદ્યાર્થીનું પૂરું નામ હશે, બરાબર. એ આખા લિસ્ટમાંથી તમારે જેમનું રિઝલ્ટ જોવું હોય એનું નામ તમે પહેલાં ગોતી લેજો અને પછી એની બાજુમાં ગેટ બટન હશે, એ ગેટ બટન ઉપર ક્લિક કરશો એટલે જે વિદ્યાર્થીનું રિઝલ્ટ તમારે જોવું હતું એ વિદ્યાર્થીનું રિઝલ્ટ તમારા મોબાઈલમાં ઓપન થઈ જશે. ખાસ યાદ રાખજો, ફરીથી કહી દઉં છું, એન્ટર નેમ એમાં તમારે માત્ર અટક એટલે કે સરનેમ લખવાની છે. સરનેમ લખીને ગો બટન ઉપર ક્લિક કરશો એટલે તમે જે સરનેમ સર્ચ કરી છે એ સરનેમના જેટલા વિદ્યાર્થી આ વર્ષે બોર્ડની પરીક્ષા આપી હશે એમનું બધા વિદ્યાર્થીઓનું લિસ્ટ આવશે, ફૂલ નામ સાથેનું, બરાબર. એમાંથી તમારે જેમનું રિઝલ્ટ જોવાનું એમનું નામ પહેલાં તમારે ફાઇન્ડ કરવાનું અને પછી એની બાજુમાં ગેટ બટન હશે, એના ઉપર તમે ક્લિક કરશો એટલે રિઝલ્ટ ઓપન થઈ જશે. તો દોસ્તો, આવી રીતે ધોરણ 10 ગુજરાત બોર્ડનું રિઝલ્ટ તમે સીટ નંબર વગર પણ આ રીતે www.mygkguru.in આ વેબસાઇટ પરથી જોઈ શકો છો. દોસ્તો, રિઝલ્ટ સીટ નંબર વગર એટલે કે નામ ઉપરથી દર વર્ષે મુકાય જ છે. તો દોસ્તો, ઘણી વખત નથી પણ મુકાતું, પણ જનરલી ધોરણ 10 રિઝલ્ટ છે નામ ઉપરથી મુકાય પણ છે. જો મુકાય તો તમે આ વેબસાઇટમાંથી ચેક કરતા રહેજો, રિઝલ્ટ મુકાય તો તમે જોઈ લેજો અને ન મુકાય તો સીટ નંબરથી તો તમે જોઈ જ શકવાના છો. પણ જો મુકાય તો તમારે કોઈ પણ વિદ્યાર્થીનું, તમારા મિત્ર સર્કલમાંથી કોઈનું અથવા તો સગા સંબંધીઓનું કોઈનું સીટ નંબર માગ્યા વગર તમારે રિઝલ્ટ જોવું હોય તો એ તમે અહીંથી જોઈ શકશો. દોસ્તો, આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું રિઝલ્ટ ખૂબ સારું આવે એવી શુભેચ્છા સાથે અહીં આપણે વિડીયો પૂરો કરીએ. બાકી આપણે નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી રજા આપું. આવજો દોસ્તો, જય હિન્દ, વંદે માતરમ.